નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર અનિકેત પંડ્યા, કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ, એપિક હોસ્પિટલ અહેમદાબાદ. વિશ્વ હેલ્થ ડે, વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે હું સભી મિત્રોને શુભેચ્છા પાઠવું છું કે તે તેમનું સ્વાસ્થ્ય જાળવે. બીંગ એ યુરોલોજિસ્ટ, હું એમને એટલી સલાહ આપીશ કે રેગ્યુલર માત્રામાં પાણી પીતા રહે. કોઈ પણ યુરિનરી લગતી તકલીફ હોય, જેમ કે બળતરા થવી, અટકાવ થવો, પેટમાં દુખાવો થવો, તાવ આવો, તો તુરંત નજીકના યુરોલોજિસ્ટ ડૉક્ટરનો સંપર્ક કરે અને રેગ્યુલર અંતરે સોનોગ્રાફી, કિડનીની, બ્લેડરની અને કિડનીને લગતા બ્લડ યુરિનના રિપોર્ટ કરાવતા રહે. શુભેચ્છા.